નમસ્કાર મિત્રો, એજ્યુકેશન અને ન્યૂઝમાં આપનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે એક ભરતીની ચર્ચા કરીશું જેનું નામ છે વડોદરા મહાનગરપાલિકાની અંદર આરોગ્ય વિભાગમાં ભરતી આવી છે, જેની અંદર આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન, એડ લિમિટ, તમારે કઈ રીતે એપ્લાય કરવાનું જેવી તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી સમજીશું. તો મિત્રો, અંત સુધી બન્યા રહેજો. જેની પહેલાં તમે જો આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દો, જેથી ભવિષ્યની અંદર કોઈ પણ ભરતી આવે તો જેની નોટિફિકેશન તમને વિડીયોના માધ્યમથી તરત જ મળી જશે. ચાલો આપણે વડોદરા મહાનગરપાલિકાની અંદર ભરતીની વાત કરીએ. તો જેની અંદર તમે અહીંયા આગળ જોઈ શકો છો કે કરાર આધારિત ભરતી અંગેની જાહેરાત, જેની અંદર વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં મલેરિયા મુક્ત ગુજરાત 2023 અભિયાન અંતર્ગત વાહકજન્ય રોગ ના નિયંત્રણ તથા પાણીજન્ય રોગના નિયંત્રણ લક્ષી વિવિધ ક્ષેત્રીય કામગીરી માટે UPHC ખાતે 11 માસ કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરતી કરવા માટે માત્ર ઓનલાઈન અરજીઓ 31/1/2023થી 9/2/2023 સુધી મંગાવેલી છે, જે તમે અહીંયા આગળ જોઈ શકો છો. જેની અંદર જગ્યાનું નામ આપણે જોઈએ તો પબ્લિક હેલ્થ વર્કરની અંદર કુલ જગ્યાઓ 106 છે, અને ફિલ્ડ વર્કરની અંદર જે પુરુષ છે જેની અંદર 448 જગ્યાઓ પર ભરતી આવી છે. જેની અંદર આપણે અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ નોટ્સ જોઈ લઈએ તો કે ઉમેરવા દે અહીંયા આગળ ઓફિશિયલ વેબસાઇટ આપેલ છે www.vmc.government.in પર જઈ તારીખ 31/1/2023થી 9/2/2023 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. પછી એક નોટ છે કે કોઈ પણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી તમારે કરવાની રહેશે. પછી બીજા નંબરની નોટ છે કે આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી શરતો વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ પરથી તમને મળી જશે કે જે લાયકાત શું છે. જે આ અહીંયા આગળ શોર્ટ નોટિસ બહાર પાડવામાં આવેલ છે, જો તમારે લાયકાત જોઈતી હોય, તમારે લાયકાત શું જોઈએ, પછી અન્ય વિગતો માહિતી તમને વડોદરા એટલે કે જે આ નોટિફિકેશન એટલે કે ઓફિશિયલ વેબસાઇટ આપેલ છે નોટિફિકેશનની અંદર જ્યાંથી જઈ તમે મેળવી શકો છો. ચાલો આપણે નેક્સ્ટ જોઈ લઈએ. અહીંયા આગળ તમે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે, જ્યાંથી તમે અહીંયા આગળ ફૂલ ડિટેલ નોટિફિકેશન પણ અહીંયા આગળ જોઈ શકો છો, જે અહીંયા આગળ ડબલ છે. તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે જ્યાંથી તમે ફૂલ ડિટેલ નોટિફિકેશન પણ જોઈ શકો છો. આપણે એક નજર કરી લઈએ અને ઇમ્પોર્ટન્ટ વાત અહીંયા આગળ કરી લઈએ. તો જે ફૂલ ડિટેલ નોટિફિકેશનની વાત કરીએ તો જગ્યાનું નામ છે પબ્લિક હેલ્થ વર્કરની અંદર 106 પોસ્ટ છે, જેની અંદર કેટેગરી વાઇઝ તમને અહીંયા આગળ જોવા મળે છે. પછી વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ તથા સરકારને માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. સામાન્ય માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ પણ તમારી પાસે કરેલો હશે તો તમે એપ્લાય કરી શકો છો. પછી વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલ ઉમેદવાર માટે ધોરણ 10 પાસ તથા સરકારના માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ અથવા સરકાર માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ હોવો જોઈએ, એટલે કે જે તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. પછી વાત કરીએ તો કોમ્પ્યુટર બેઝિક કોર્સ તમારી પાસે હોવું જોઈએ. આરોગ્યલક્ષી કામગીરીના અનુભવ ધરાવતા ઉમેદવારને પ્રદાન આપશે, એટલે કે જે અનુભવવાળો વ્યક્તિ છે તેમને ફર્સ્ટ પ્રદાન આપવામાં આવશે. પછી વાત કરીએ તો વડોદરા શહેરના ઉમેદવારોને પણ ફર્સ્ટ ચોઈસ આપવામાં અહીંયા આગળ આવશે. તો શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો જેની અંદર તમે જોઈ શકો છો, તમારું 12 પાસ હશે તો તમારે આ કોર્સ કરેલો હોવો જોઈએ, જેનું નામ છે સેનેટરી ઇન્સ્પેક્ટર કોર્સ અથવા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ તમારી પાસે હોવો જોઈએ. જો તમે વડોદરા આરોગ્ય વિભાગની અંદર અગાઉથી છો તો તમે 10 પાસ કરેલું હશે, અને જો આ બંને કોર્સ કરેલા હશે તો પણ તમે અહીંયા આગળ એલિજિબલ છો. પછી તમારે કોમ્પ્યુટરનો બેઝિક કોર્સ તમારી પાસે કરેલો હોવો જોઈએ. પછી વાત કરીએ કે આરોગ્યની અંદર જે પણ વ્યક્તિ પહેલેથી અનુભવ ધરાવે છે જેને ફર્સ્ટ ચોઈસ એટલે કે ફર્સ્ટ પ્રિફરન્સ આપવામાં આવશે. પછી વડોદરા શહેરનો જે પણ લોકેશનની અંદર હશે, વડોદરા શહેરમાં હશે, તેને પણ ફર્સ્ટ પ્રિફરન્સ અહીંયા આગળ આપવામાં આવશે. પછી આપણે માસિક મહેનતાણોની વાત કરીએ તો જે 12,130 રૂપિયા તમને ઉચ્ચતમ એટલે કે અહીંયા આગળ તમારી મેક્સિમમ સેલેરી 12,130 રૂપિયા રહેશે. જાહેરાત તારીખે 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે જાહેરાતની તારીખે એટલે કે જે જાહેરાત પડી તે તારીખથી તમારી ઉંમર 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 45 વર્ષથી વધારે ન હોવી જોઈએ. એટલે કે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે તમારી ઉંમર 18 થી 45 વર્ષની વચ્ચે હોવી જોઈએ. પછી વાત કરીએ તો અહીંયા આગળ થોડી છૂટછાટ પણ આપેલ છે કે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની અંદર અગાઉથી ક્ષેત્રીય ફરજ બજાવેલ ઉમેદવાર માટે જાહેરાત તારીખ
કે 59 વર્ષથી વધુ હોવી ન જોઈએ, કે પહેલેથી જે પણ વ્યક્તિ અહીંયા આગળ વડોદરા મહાનગરપાલિકાની અંદર કામ કરે છે જેમના માટે 59 વર્ષથી વધુ ઉંમર હશે, સોરી 59 વર્ષથી વધુ ઉંમર હોવી ન જોઈએ, 45-59 અહીંયા આગળ તેમને રિલેક્સેશન આપવામાં આવે છે. પછી જે વ્યક્તિ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવતો હોય તે 45 વર્ષથી વધુ ઉંમર હોય તો તેઓ પણ ઓનલાઈન અહીંયા આગળ ભરી શકે છે. પછી વાત કરીએ કે જે ઉમેદવારો વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલ હોય તેમને ડોક્યુમેન્ટ વેરીફાઈ વખતે તેની પૂરતાતા કરવાની રહેશે. એટલે કે જ્યારે પણ જે ઓનલાઈન તો ફોર્મ ભરી દેશે પણ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે એમને જે પણ ફરજી વડોદરા નગરપાલિકાની અંદર જે મહાનગરપાલિકાની અંદર જે પણ ફરજો બજાવે છે તેમને અહીંયા આગળ જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે તેને પુરવાર કરવાનું રહેશે કે હું અહીંયા આગળ ફરજ પહેલેથી બજાવું છું. પછી વાત કરીએ મુદતની વાત કરીએ તો તદ્દન હંગામી ધોરણ 11 માસ કરાર આધારિત છે, જે એને ઉમેદવારે કોઈ પણ એક જ કેટેગરીમાં ફોર્મ ભરી શકશે કે ડબલ કેટેગરીમાં ફોર્મ નહીં ભરી શકે. એક કે તેથી વધુ અરજી ધ્યાન આવે થી જે ઉમેદવારોને ગેરલાયક ઠેરવીને અરજીને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જો કોઈ પણ વ્યક્તિ એકથી વધારે કેટેગરી અંદર જો ફોર્મ ભરે છે તો તે ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે કે તેમનું અરજી ફોર્મ રદ કરવામાં આવશે. અહીંયા આગળ કેટેગરી વાઇઝ કોમન અને મેરિટ બનાવવામાં આવે તે મુજબ ઉમેદવારોને પસંદગી આપેલ ઝોનમાં જગ્યા હશે તો પ્રાધાન્ય આપવામાં આવશે કે કેટેગરી વાઇઝ મેરિટ અહીંયા આગળ બનશે. પછી વાત કરીએ સદર ભરતી બાબતે વધુ વિગતો મેળવવા માટે આરોગ્ય મુખ્ય કચેરીમાં રજા સિવાયના દિવસોમાં કચેરી સમય દરમિયાન અહીંયા આગળ નંબર આપેલ છે, જે નંબરથી તમે 17-18 પછી ઇન્ટરનલ નંબર 263 પર સંપર્ક કરીને માહિતી મેળવી શકો છો, કે અહીંયા આગળ તમે રજા સિવાયના દિવસની અંદર ઓફલાઈન જઈને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો આ ભરતી માટે. પછી વાત કરીએ તો અહીંયા આગળ ટકાવારી આપેલ છે અને શૈક્ષણિક લાયકાતના આધારે તમારા ગુણ કઈ રીતે મળશે જે તમે અહીંયા આગળ નોટ્સ કરી શકો છો. પછી વાત કરીએ તો અહીંયા આગળ કોમ્પ્યુટરને મળવાપાત્ર ગુણાંક, એટલે કે જે પણ તમારી કેટેગરી છે તે વાઇઝ તમારું મેરિટ બને છે, મેરિટ કઈ રીતે બનશે જેની અહીંયા આગળ ચર્ચા કરેલ છે. જો તમે આ ભરતી માટે એલિજિબલ છો તો જરૂરથી તમે અપ્લાય કરજો અને આ તમારો ગુણાંક દેખીને તમે એક મેરિટની અંદર આવી શકો છો કે નહીં તે તમે જરૂરથી ગણતરી કરી શકો છો. પછી અહીંયા આગળ નોંધ આપેલ છે અને બીજી માહિતી પણ આપેલ છે જેની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં. જેની પહેલાં આપણે ફિમેલ વર્ક પુરુષની વાત કરી લઈએ તો જેની અંદર આપણે એટલે કે અગાઉ આપણે જોયું હતું કે અગાઉ આ ફૂલ ડિટેલ નોટિફિકેશન છે, અગાઉ આપણે જોયું કે પબ્લિક હેલ્થ વર્કરની અંદર અને હવે આપણે ફિમેલ હેલ્થ વર્કરની અંદર જોઈ લઈએ તો અહીંયા આગળ સોરી ફિલ્ડ વર્કરની અંદર જોઈ લઈએ, ફિમેલ હેલ્થ વર્કરની અંદર ઓનલી ફોર ફિમેલ કેન્ડિડેટ આવે છે, પણ અહીંયા આગળ ફિલ્ડ વર્કરની અંદર જોઈ લઈએ જે પોસ્ટ આપેલ છે આપણને જેની અંદર જે પુરુષ જ અપ્લાય કરી શકે છે. કુલ જગ્યાઓ 448 છે જેની અંદર કેટેગરી વાઇઝ પણ અહીંયા આગળ તમે જગ્યાઓ જોઈ શકો છો, જેની અંદર લાયકાત કહી શકાય કે ઓછામાં ઓછું તમે 8 ભણેલા હશો તો પણ તમે અહીંયા આગળ અપ્લાય કરી શકો છો. પછી તમને સાયકલ ચલાવતા આવડવું જોઈએ જે તમારી શૈક્ષણિક લાયકાત છે. પછી આરોગ્યલક્ષી કામગીરીનો અનુભવ ધરાવતાને પ્રાધાન્ય આપવામાં આવશે અને વડોદરા શહેરના ઉમેદવારોને પણ ફર્સ્ટ ચોઇસ આપવામાં આવશે. પછી વાત કરીએ તો માસિક મહેનતાણાનું વાત કરીએ તો માસિક મહેનતાણું તમારું 9,350 રૂપિયા રહેશે, જે ઉચ્ચતમ માસિક મહેનતાણું છે. પછી ઉંમરની વાત કરીએ તો અહીંયા આગળ ઉંમર તમારી 18-45 વર્ષની રહેશે, જે આગળ હતી તેને તે જ છે અને જે પણ વ્યક્તિ અહીંયા આગળ વડોદરા મહાનગરપાલિકાની અંદર કામ કરે છે જેને 59 વર્ષ સુધી છૂટછાટ આપવામાં આવશે. અને બીજી અહીંયા આગળ તે જ માહિતી આપેલ છે કે જે ઓનલાઈન પણ અરજી કરી શકે છે અને જેને ડોક્યુમેન્ટ વેરીફાઈ કરતી વખતે પુરવાર પુરાવો આપવો પડશે. પછી મુદતની વાત કરીએ તો 11 માસના કરાર આધારે છે ભરતી, તે કોઈ પણ કેટેગરી એટલે કે અહીંયા આગળ મેરિટ લિસ્ટની પણ આગળ આપણે વાત કરી એ સેમ મેરિટ લિસ્ટની પણ અહીંયા આગળ વાત કરેલ છે અને અહીંયા આગળ તમારા ગુણ કઈ રીતે ગણાશે તે પણ અહીંયા આગળ તમને માહિતી આપેલ છે, તો જે ફૂલ ડિટેલ નોટિફિકેશન અહીંયા આગળ આપેલ છે. તો મિત્રો તમને શોર્ટ નોટિફિકેશન પણ મળી જશે, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલ છે અને ફૂલ નોટિફિકેશન પણ તમને મળી શકે છો. તો જો તમે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ધરાવતા હો તો અવશ્ય તમે ડિસ્ક્રિપ્શન ચેક કરી અને નોટિફિકેશન ડાઉનલોડ કરી નાખો અને તમે જો ફર્સ્ટ ભરતી માટે અથવા સેકન્ડ ભરતી માટે જો એલિજિબલ છો તો જેના ગુણ ક્લિયર કરી ગુણનું વેરીફાઈ કરી અને તમે એક તમારું એક મેરિટ એટલે કે તમે આની અંદર ચોઇસ થશો કે નહીં જે માહિતી મેળવી શકો
જો તો મિત્રો આ હતી વડોદરા મહાનગરપાલિકાની અંદર ભરતી છે. તો મિત્રો આવી જ ઇન્ટરેસ્ટિંગ ભરતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરવાનો ભૂલતા નહીં, કેમ કે કોઈ પણ ભરતી જો આવે તો જેની ફૂલ નોટિફિકેશન એટલે કે ફૂલ નોટિફિકેશન સાથે સાથે તમને ફૂલ વિગત પણ વિડીયોના માધ્યમથી મળી જશે. તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ મિત્રો, આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ નવી ભરતી સાથે. થેન્ક યુ સો મચ.